હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં ને? હોપ યુ આર ફાઇન એન્ડ સેફ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 9 નાણાકીય બજારની શરૂઆત કરીએ. તેમાં આપણે પ્રસ્તાવનાથી આગળ વધીએ. ભારતના નાણાકીય માળખાને મુખ્યત્વે 2 ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે. નાણું એ આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. એમાં પણ આપણે નાણાકીય સંચાલન વિશેની માહિતી મેળવી, ત્યારબાદ નાણું બજારમાંથી આપણને કઈ રીતે પૂરું પડે એના વિશેની આપણે આ ચેપ્ટર નાણાકીય બજાર વિશેની માહિતી મેળવીશું. નાણાકીય માળખાને મુખ્યત્વે 2 ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે. એક તો ઔપચારિક કે અસંગઠિત, એક તો ઔપચારિક કે સંગઠિત નાણાકીય માળખું અને બિનસંગઠિત નાણાકીય માળખું. બરાબર, સંગઠિત નાણાકીય બજાર એ મહત્ત્વનું ઘટક છે. પહેલાં તો ફોર્મલ, એમાં ઓર્ગેનાઇઝ્ડ અને અનઓર્ગેનાઇઝ્ડ, ફોર્મલ અને ઇનફોર્મલ, ઔપચારિક અને અનૌપચારિક, ઓર્ગેનાઇઝ્ડ એન્ડ અનઓર્ગેનાઇઝ્ડ, એમ 2 ભાગમાં છે એ વિભાજિત કરવામાં આવ્યા છે. એનાથી આગળ જોયું તો ઔપચારિક નાણાકીય માળખું મુખ્યત્વે 4 ભાગનું બનેલું છે. ઔપચારિક એટલે ફોર્મલ, જેને આપણે ઓર્ગેનાઇઝ્ડ એટલે કે સંગઠિત નાણાકીય માળખા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ચારે ચાર ઘટકોને આપણે આ રીતે દર્શાવી શકીએ. પહેલું નાણાકીય સંસ્થાઓ, બીજું નાણાકીય સાધનો, ત્રીજું નાણાકીય સેવાઓ અને ચોથું છે નાણાકીય બજાર. બરાબર, તો નાણાકીય બજારમાં મૂડી બજાર અને નાણાં બજારનો સમાવેશ થાય છે. એટલે ખાસ આપણે હવે કેના વિશે જોવાનું છે? નાણાકીય બજાર વિશે જોવાનું છે. બરાબર, તો ખાસ ઔપચારિક નાણાકીય માળખાનો જ આપણે એક ભાગ છે એ ભણવા જઈ રહ્યા છીએ. મૂડી બજાર કેવું છે? તો કે મૂડી બજાર એ સંગઠિત બજાર છે કે જે સમાજની જે કાંઈ પણ બચતોને ઔદ્યોગિક સાહસ માટે મૂડી સ્વરૂપે ભંડોળ પૂરું પાડે છે. જે સમાજની કાંઈ પણ બચતો છે, બરાબર, એ મૂડી આપણે કોઈ નવું એક એકમ સ્થાપવા માટે ઉપયોગી કરીએ, બરાબર, એટલે આપણે એક ભંડોળ પૂરું પાડીએ અને જેથી ઔદ્યોગિક સાહસો માટે લાંબા ગાળાની મૂડી ભંડોળનું પ્રાપ્તિ સ્થાન છે. આપણે કોઈ એક કંપની ઊભી કરીએ, જે ઔદ્યોગિકનું એક સાહસ તૈયાર કરીએ, બરાબર, તો આ આપણને ક્યાંથી મળશે? તો કે મૂડી બજારમાંથી. મૂડી બજાર છે એ દેશના આર્થિક વિકાસમાં મદદરૂપ બને છે. નાણાં બજાર છે એ ટૂંકા ગાળાના સાધનો છે. આપણે અહીંયા 2 વસ્તુ જોવાની છે. આપણે ખાલી કેનો ઉપયોગ કરશું? નાણાં બજારનો, કારણ કે આપણા ચેપ્ટરનું નામ શું છે? કે આપણને ટૂંકા ગાળાની મૂડી ક્યાંથી પ્રાપ્ત થાય, તો આપણે એના વિશે માહિતી મેળવીશું. આ બધું જ સરકાર દ્વારા થતું હોય. સરકાર ટ્રેઝરી બિલ બહાર પાડતી હોય, કોમર્શિયલ પેપર બહાર પાડતી હોય, એટલે આ બધા દ્વારા મૂડીની જરૂરિયાતો છે એ સંતોષાઈ શકે છે. તો આપણે નાણાં બજાર વિશે આ ચેપ્ટરમાં માહિતી છે એ મેળવવાની છે. તો આપણે પાર્ટ 1 નાણાકીય બજારનો ખ્યાલ એના વિશે માહિતી મેળવશું. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો જોઈએ ટૉપિક 1 નાણાકીય બજારનો ખ્યાલ. નાણાકીય બજારનો ખ્યાલ, કોન્સેપ્ટ ઓફ ફાઇનાન્શિયલ માર્કેટ. બરાબર, તો નાણાકીય બજારનો એક આપણે ઉપર છેલ્લો ખ્યાલ જોઈએ કે નાણાકીય બજારમાં મુખ્યત્વે મૂડી બજાર અને નાણાં બજારનો સમાવેશ થાય છે. આપણે 2 ભાગ જોઈ લીધું કે એક છે મૂડી બજાર છે અને બીજું છે એ નાણાં બજાર છે. મૂડી બજાર છે એમાં લાંબા ગાળાની મૂડી જોઈ છે, જ્યારે નાણાં બજાર છે એમાં ટૂંકા ગાળાની મૂડી છે. નાણાકીય બજાર એ નાણાકીય માળખાનું મહત્ત્વનું ઘટક છે. નાણાકીય બજાર શું છે?
તો કે નાણાકીય માળખાનું એક મહત્વનું ઘટક કે જ્યાં શું છે, તો કે વિશાળ પ્રમાણમાં સોદાઓ થાય છે. વિશાળ પ્રમાણમાં સોદાઓ એટલે શું? તો કે વિશાળ પ્રમાણમાં કોન્ટ્રેક્ટ છે, વિશાળ પ્રમાણમાં કોઈ પણ પ્રકારની ડીલ છે એ ફાઇનલ થાય છે. કોઈ કાચો માલ લઈએ, કોઈ છૂટક માલ લઈએ, તો આજે વિશાળ પ્રમાણમાં જે સોદાઓ છે એ નાણાકીય માળખાનું મહત્ત્વનું ઘડતર છે. નાણાકીય બજારના વલણો પારખી એટલે જોઈને રોકાણકારો છે એ સ્વયં રીતે નિર્ણય લઈ શકે છે કે મારે કેમાં નાણાં રોકવા, કે પોતાની બચત ક્યારે અને ક્યાં રોકાણ કરવું. મારે કોઈ એકમમાં રોકાણ કરવું છે તો હું મારી જાતે જ સ્વયં જ બધી વસ્તુ પારખીશ કે બજારમાં કઈ કંપની સારી ચાલે છે, બજારમાં કઈ કંપનીનું રોકાણ છે એ કરવા યોગ્ય છે. બરાબર, તો એ રીતે હું મારે સ્વયં જ બચતનું ક્યારે અને ક્યાં રોકાણ કરવું એ રોકાણકાર છે એ સ્વયં જ નિર્ણય લઈ શકે છે. નાણાકીય બજારમાં ભાગ લેનારાઓમાં કેટલા લોકો નાણાકીય બજારમાં ભાગ લેશે? તો એમાં મુખ્યત્વે ત્રણ વ્યક્તિઓ છે. પહેલું, વિવિધ પ્રકારની જામીનગીરીઓ બહાર પાડનારા, એટલે કે ઉછીના નાણાં મેળવનારા, કે બદલામાં કોઈને કોઈ પ્રકારની જામીનગીરી બહાર પાડશે. બરાબર, અને ઉછીના નાણાં મેળવશે, જેમ કે ડિબેન્ચર હોલ્ડરો હોય, નાના પાયેના કોઈ પણ લેણદારો હોય, તો આ બધું જામીનગીરી બહાર પાડી અને આપણી પાસેથી જે ઉછીના નાણાં મેળવે છે એવા લોકો. બીજું છે જામીનગીરીઓ ખરીદનારા, એટલે કે ધિરાણ કરનારા. પેલું, ઉછીના નાણાં મેળવનારા, જે લોકો આપણી પાસેથી ઉછીના નાણાં લઈએ છીએ. બીજું, ધિરાણ કરનારા, કે જામીનગીરીઓ ખરીદી લે અને આપણને ઉછીના નાણાં આપે. બરાબર, એટલે ધિરાણ કરનારા બેંક કે કોઈ પણ સંસ્થાઓ આપે છે. અને ત્રીજું છે નાણાકીય મધ્યસ્થીઓ, એટલે કે નાણાકીય સંસ્થાઓનો સમાવેશ થાય છે. ઘણી આવી મ્યુચ્યુઅલ ફંડ છે, મોટા મોટા રોકાણકારો છે, બરાબર, એ બધાનો સમાવેશ કેમાં થાય છે? તો કે નાણાકીય સંસ્થાઓ. નાણાકીય બજારને મુખ્યત્વે બે ભાગમાં વહેંચવામાં આવે છે, અથવા તો બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. પહેલું છે મૂડી બજાર અને બીજું છે નાણાં બજાર. જ્યારથી આ ચેપ્ટરની શરૂઆત થઈ છે ત્યારથી આ બંને બાબતો ફરી વખત વારંવાર રિપીટ કરવામાં આવે છે. ફરી વાર કહું છું, મૂડી બજારમાં કોનો સમાવેશ થાય છે? તો કે મૂડી બજારમાં લાંબા ગાળાની જામીનગીરીઓ, દાખલા તરીકે શેર, ડિબેન્ચર, બોન્ડ, આ બધું કેવું છે? તો કે લાંબા ગાળાની જામીન છે. જ્યારે નાણાકીય બજાર કેવું છે? તો નાણાકીય બજાર છે એ ટૂંકા ગાળાની જામીનગીરીઓનું બજાર છે, જેમાં ટ્રેઝરી બિલ છે, કોમર્શિયલ પેપર છે જે ગવર્મેન્ટ બહાર પાડતી હોય, જેમાં આ ચેપ્ટરમાં આપણે ટ્રેઝરી બિલ, કોમર્શિયલ પેપર બધાની માહિતી આપણે મેળવશું. બરાબર, તો મૂડી બજારને બે ભાગમાં વહેંચ્યા. બરાબર, મૂડી બજાર એટલે શું? તો કે લાંબા ગાળાની જામીનગીરી અને એમાં ઉદાહરણ તો કે શેર, ડિબેન્ચર અને બોન્ડ. એને પાછા આપણે કેટલા ભાગમાં વેચીએ છીએ? તો કે બે. પહેલું પ્રાથમિક બજાર અને બીજું ગૌણ બજાર. બરાબર, તો ગૌણ બજારમાં શેર બજારનો સમાવેશ થાય છે. બરાબર, ખાસ ગૌણ બજારમાં શેર બજારનો સમાવેશ થાય છે. જ્યારે પ્રાથમિક મૂડી બહાર પાડવામાં આવતી નવી જામીનગીરીઓનું બજાર છે. ચાલો આપણે અહીંયા એક ફોર્મેટ દ્વારા આપણે શીખશું. જ્યારે ગૌણ એટલે શું છે? જ્યારે ગૌણ એટલે તો કે શેર બજાર કે જેમાં અગાઉથી જ બહાર પાડવામાં આવેલી તેવી હયાત જામીનગીરીઓ કે જે છે જ બહાર ઓલરેડી, એના જ સોદાઓ થાય છે. બરાબર, જ્યારે પ્રાથમિક મૂડીમાં શું છે? તો કે નવી જામીનગીરીઓ છે. જ્યારે ગૌણમાં તો કે શેરમાં આપણે જે અગાઉથી જ નાણાં બહાર પાડ્યા છે એની જામીનગીરીઓના સોદા થાય છે. એટલે આપણને અહીંયા ગૌણ છે એ વધુ ઉપયોગી છે. અહીંયા આપણે ચાર્ટ દ્વારા માહિતી મેળવીએ કે નાણાકીય બજાર ફાઇનાન્શિયલ માર્કેટ છે, એના બે ભાગ,
મૂડી બજાર જેને કેપિટલ માર્કેટ તરીકે ઓળખીએ છીએ, બરાબર, અને બીજું છે નાણાં બજાર જેને આપણે મની માર્કેટ તરીકે, આ છે એ લાંબા ગાળાનું છે અને નાણાં બજાર છે એ ટૂંકા ગાળાનું છે, બરાબર છે. મૂડી બજારના પાછા બે ભાગ પાડીશું, પ્રાથમિક બજાર જેને આપણે પ્રાઇમરી માર્કેટ કહીએ છીએ અને બીજું ગૌણ બજાર જેને આપણે શેર બજાર તરીકે ઓળખીએ છીએ, બરાબર, જેને આપણે સેકન્ડરી માર્કેટ તરીકે પણ ઓળખીએ છીએ. તો નેક્સ્ટ ટોપિક નંબર 2 જોવાનો છે, નાણાં બજારમાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય છે. જો નેક્સ્ટ ટોપિક નંબર 2, નાણાં બજાર. સૌથી પહેલાં તો વિદ્યાર્થી મિત્રો, આપણે નાણાં બજાર એટલે શું, કારણ કે આપણા ટોપિકનું નામ જ શું છે, મની માર્કેટ, નાણાં બજાર, તો સૌથી પહેલાં એનો અર્થ, એનો એક ખ્યાલ અને એની વ્યાખ્યા છે, બરાબર, એના વિશે સમજૂતી મેળવીએ. તો જોઈએ નાણાકીય બજારનો અર્થ અને ખ્યાલ, મીનિંગ એન્ડ કોન્સેપ્ટ ઓફ મની માર્કેટ, બરાબર. ફરી વાર કહું છું, નાણું બજાર છે એ ટૂંકા ગાળાના સાધનો માટે, સાધનોને આપણે મિલકત પણ કહીએ, પસ્કિયામતો પણ કહીએ, એટલે નાણાં બજાર છે એ ટૂંકા ગાળાનું બજાર છે. નાણાંની નજીકની અવેજી ધરાવતી નાણાકીય અસ્કિયામતો કે સાધનોનું બજાર એટલે નાણાં બજાર. જો નાણાંની નજીકની અવેજી, નાણાંની નજીક કે નાણું નથી તો એની નજીક, એકદમ ખૂબ જ નજીકની અવેજી એટલે બદલાન ધરાવતી નાણાકીય અસ્કિયામતો, અસ્કિયામતો એટલે ફરી પાછું કહું છું, સાધનો કે મિલકત અથવા તો સાધનોનું બજાર, એટલે અહીંયા એમ કહી શકાય કે નાણાંની નજીકની અવેજી ધરાવતી નાણાકીય સાધનોનું બજાર એટલે નાણાં બજાર તરીકે ઓળખાય છે, બરાબર. ખાસ નાણાં બજારમાં ઊંચી તરલતાનો, તરલતા એટલે તરત જ આપણને રોકડ આવે છે, તરત કોઈ પણ સાધન છે એ આપણે વેચી નાખીએ તો તરત જ બદલામાં આપણને રોકડ છે એ પ્રાપ્ત થઈ જવી જોઈએ, એટલે નાણાં બજારમાં ઊંચી તરલતાનો ગુણ ધરાવતી નાણાકીય અસ્કિયામતોનો વેપાર થાય છે. ટૂંકા ગાળા માટે નાણાં ઉછીના મેળવવાનું અને નાણાંના ધિરાણનું બજાર છે. ખાસ બધું જ કેના માટે છે, તો કે ટૂંકા ગાળા માટે નાણાં ક્યાંકથી ઉછીના પણ મેળવશું અને એના માટે ધિરાણનું પણ બજાર છે એ નાણાં છે. એટલે એનો સમયગાળો કેટલો છે, તો કે 1 વર્ષ કે તેથી ઓછા સમય માટે પાકતી મુદત ધરાવતી જામીનગીરીઓનો બજાર છે. સમયગાળો ખાસ યાદ રાખજો, ટૂંકા ગાળાનો એટલે કેટલો, તો કે 1 વર્ષ કે તેથી ઓછા સમય માટે પાકતી મુદત ધરાવતી જામીનગીરીઓનો બજાર. હવે નાણાં બજારમાં પણ કેટલા પક્ષકારો તમને અહીંથી ખબર પડી ગઈ, 2, બરાબર. એક તો નાણાંનું ધિરાણ ધરનારા હશે, બીજું નાણાં છે એ ઉછીનું મેળવતા હશે. એટલે નાણાં બજારમાં 2 પક્ષકારો હોય છે, એક તો નાણાંનું ધિરાણ કરનારા અને બીજા નાણાં ઉછીના મેળવનારા. તો નાણાંનું ધિરાણ ધરનારામાં મુખ્યત્વે કોનો સમાવેશ થાય છે, તો કે નાણાંનું ધિરાણ ધરવામાં મુખ્યત્વે રિઝર્વ બેંક, વેપારી બેંક, સહકારી બેન્કો, સરાફો વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે ઉછીના નાણાં મેળવનારામાં ખેડૂતો, વેપારીઓ, રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકાર, ખેડૂતોને પણ ઉછીના નાણાં લેવા પડે, વેપારીને લેવા પડે, રાજ્ય સરકાર પણ લે છે અને કેન્દ્ર સરકાર પણ લે છે, તો આ બંનેનો સમાવેશ ઉછીના નાણાં મેળવવામાં, આ બધાનો સમાવેશ ઉછીના નાણાં લેવામાં પણ થાય છે. નાણાં બજાર એ શેર બજાર જેવું કોઈ ભૌતિક સ્થળ નથી,
અહીંયા આપણે શેર બજારનો કાંઈ ખ્યાલ છે એ લેવાનો નથી, એવું કોઈ સ્થળ જ નથી, પરંતુ નાણાંનો વેપાર કે લેવડ દેવડ કરતી વિવિધ સંસ્થાઓનો સમૂહ છે. એટલે ખાસ નાણું બજાર શું છે? તો કે ના, વેપાર કે લેવડ દેવડ એ પણ કોનો? તો કે નાણાંનો. એની સંસ્થાનો એક સમૂહ છે. નાણાં બજારની આપણે અહીંયા ટૂંકી અને એક સરળ વ્યાખ્યા વિશેની માહિતી મેળવીએ. તો નાણાં બજારની વ્યાખ્યામાં જોઈએ તો કે ટૂંકા ગાળાની નાણાકીય મિલકતો કે જે ઊંચી તરલતા સાથે તરત જ આપણે રોકડમાં શું થઈ જાય છે, એનું રૂપાંતરણ થઈ જાય છે. ખાસ ટૂંકા ગાળાની નાણાકીય મિલકતો કે જેમાં ઊંચી તરલતા છે, નાણાંની નજીકની અવેજી ધરાવે છે અને તેના વ્યવહારોનું બજાર એટલે નાણાં બજાર. પહેલું તો ટૂંકા ગાળાની નાણાકીય મિલકતો, ઊંચી તરલતા સાથે, નાણાંની નજીકની અવેજી ધરાવે તેવા વ્યવહારોનું બજાર એટલે કે નાણાકીય બજાર. તો આજે આપણે નાણાકીય બજારની વ્યાખ્યા વિશેની માહિતી મેળવીએ છીએ. બરાબર, આજે એનો આપણે ખ્યાલ, અર્થ અને વ્યાખ્યા સુધી માહિતી મેળવી આજે આપણે વિદ્યાર્થી મિત્રો આટલું રાખીએ. થેન્ક યુ ઓલ ઓફ યુ. બાય બાય. હેવ અ નાઇસ ડે.